આપણે ઘણા બધા ઉદાહરણ જોયા જેમાં આપણે ગુણ વિધેયનું વિકલિત લઈએ છીએ, પરંતુ આપણે આપેલા બિંદુ આગળ સ્પર્શકનો ઢળ શોધતા નથી. આ વિડીયોમાં આપણે તે જ કરીશું. આપણે એક્સ બરાબર એક આગળ સ્પર્શકનો ઢળ શોધીશું. જ્યારે એક્સ બરાબર એક હશે, જો આ ગુણ વિધેયનું વિકલિત લઈએ તો તે આપણને એક્સ અને વાય બંનેના વિધેય સ્વરૂપે મળે, અને તેના આધારે એક્સ બરાબર એક આગળ વાયની કિંમત શું મળે તે શોધી શકાય. આ સમીકરણમાં એક્સ બરાબર એક મૂકીએ, તેથી એકનો વર્ગ જે એક જ થાય વત્તા વાય ઓછા એક આખાની ત્રણ ઘાત બરાબર 28. બંને બાજુએથી એક બાદ કરીએ તો વાય ઓછા એક આખાની ત્રણ ઘાત બરાબર 27 મળે. હવે બંને બાજુએથી ઘનમૂળ લઈએ, તેથી વાય ઓછા એક બરાબર 3 મળે, અને બંને બાજુ 1 ઉમેરતા વાય બરાબર 4 મળે. હવે આપણે બિંદુ 1,4 આગળ સ્પર્શકનો ઢળ શોધી શકીએ. જ્યારે એક્સ બરાબર 1 હોય ત્યારે વાય બરાબર 4 આપણને સ્પર્શકનો ઢાળ આ રીતે મળે. હવે આપણે ગુણ વિધેયનું વિકલિત લઈએ. આપણે સમીકરણની બંને બાજુએ વિકલિત લઈએ આ પ્રમાણે. સમીકરણની બંને બાજુએ વિકલિત લઈએ. એક્સની સાપેક્ષે એક્સના વર્ગનું વિકલિત 2x થાય. 2x વત્તા એક્સની સાપેક્ષે કંઈકની 3 ઘાતનું વિકલિત 3 ગુણ્યા તે કંઈકનો વર્ગ 3 ગુણ્યા વાય ઓછા એક્સ આખાનો વર્ગ ગુણ્યા એક્સની સાપેક્ષે તે કંઈકનું વિકલિત. હવે આનું એક્સની સાપેક્ષે વિકલિત શું થાય? વાયનું એક્સની સાપેક્ષે વિકલિત ડીવાય બાય ડીએક્સ થાય. તેથી ગુણ્યા ડીવાય બાય ડીએક્સ, અને એક્સનું એક્સની સાપેક્ષે વિકલિત 1 થાય, તેથી ઓછા 1, અને જમણી બાજુ આ અચળનું વિકલિત 0 થાય, તેથી તેના બરાબર 0. હવે ડીવાય બાય ડીએક્સને ઉકેલીએ, તેથી તેના બરાબર 2x વત્તા અહીં આ પદનું વિભાજન કરીએ. સૌ પ્રથમ તેને ડીવાય બાય ડીએક્સની સાથે ગુણીએ અને ત્યારબાદ તેને 1 સાથે ગુણીએ, તેથી તેના બરાબર 3 ગુણ્યા વાય ઓછા એક્સ આખાનો વર્ગ ડીવાય બાય ડીએક્સ આ પ્રમાણે. અને પછી તેને માઇનસ એક્સની સાથે ગુણીએ, તેથી માઇનસ 3 ગુણ્યા વાય માઇનસ એક્સ આખાનો વર્ગ, અને આ આખાના બરાબર 0. હવે અહીં આ પદને આને જમણી બાજુ લાવવા માટે તેને બંને બાજુએથી બાદ કરીએ, તેથી ડાબી બાજુ 3 ગુણ્યા વાય માઇનસ એક્સ આખાનો વર્ગ ડીવાય બાય ડીએક્સ ડીવાય બાય ડીએક્સ બરાબર અહીં આ ધન થશે અને આ ઋણ, તેથી 3 ગુણ્યા વાય માઇનસ એક્સ આખાનો વર્ગ ઓછા 2x. હવે ડીવાય બાય ડીએક્સને ઉકેલવા આ પદને બંને બાજુ ભાગીએ, તેથી ડીવાય બાય ડીએક્સ અથવા એક્સની સાપેક્ષે વાયનું વિકલિત ડીવાય બાય ડીએક્સ બરાબર 3 ગુણ્યા વાય ઓછા એક્સ આખાનો વર્ગ ઓછા 2x આખાના છેદમાં 3 ગુણ્યા વાય ઓછા એક્સ આખાનો વર્ગ. હવે જ્યારે એક્સ બરાબર 1 અને વાય બરાબર 4 હોય ત્યારે આ સ્પર્શકનો ઢળ શું થાય? એક્સની સાપેક્ષે વાયનું વિકલિત શું થાય? આપણે અહીં એક્સ બરાબર 1 અને વાય બરાબર 4 મૂકીએ, તેથી આના બરાબર 3 ગુણ્યા 4 ઓછા 1 આખાનો વર્ગ ઓછા 2 ગુણ્યા 1 આખાના છેદમાં 3 ગુણ્યા 4 ઓછા 1 આખાનો વર્ગ. 4 ઓછા 1 3 થશે અને તેનો વર્ગ 9 થાય. 9 ગુણ્યા 3 27, આના બરાબર 27. ઓછા 2, તેથી તેના બરાબર 25 થાય, છેદમાં 3 ગુણ્યા 9 બરાબર 27 થાય. તેથી સ્પર્શકનો ઢળ 25ના છેદમાં 27 મળે, તે 1ની નજીક મળે, પરંતુ ચોક્કસ 1 ન મળે, અને તેનો ગ્રાફ કંઈક આ રીતે દેખાય. અહીં આ આલેખ મેં વોલ્ફ્રામ આલ્ફામાંથી લીધો છે. આ આલેખ મેં વોલ્ફ્રામ
આલ્ફામાંથી લીધો છે.